નવરાત્રીનો મહોત્સવનો મેસેજ દુનિયા સુધી પહોંચે અને લોકો આ માર્ગે ચાલતા થાય, એમાં તમારું શું કહેવું છે? આવી રીતે નવરાત્રી મહોત્સવ ઉજવાય સ્ત્રી ભક્તોના વિભાગમાં, પુરુષ ભક્તો પુરુષ વિભાગના વિભાગમાં, તો તમે બધા રાજી કે નહીં? એકવાર રાજી હો તો જય જયકાર બોલાવો. બોલો સ્વામિનારાયણ ભગવાન, બોલો કૃષ્ણ કનૈયા, બોલો રામચંદ્ર ભગવાન, બોલો અંબે. આ દુનિયાને એક મેસેજ છે, બધાને આ જોઈએ છે. સ્ત્રી ભક્તો સ્ત્રી વિભાગમાં રાસ રમે, પુરુષ ભક્તો પુરુષ વિભાગમાં રાસ રમે. એવી અમારે આ ભાવનગરની જનતા અત્યારે 10,000 થી ઉપર પબ્લિક અહીંયા બેઠું છે અને બધાની એવી માંગ છે કે નવરાત્રી મહોત્સવ આવા ઉજવાય તો નિર્દોષ દીકરીઓ બચી જાય અને નિર્દોષ દીકરીઓના મા બાપના આંખમાંથી પડતા આંચું બસી જાય, નવરાત્રીમાં થતા પાપાચાર બસી જાય અને જે પાપાચારો નવરાત્રીના માધ્યમથી થાય છે ને આપણી ધર્મ મર્યાદા ખંડિત થાય છે એ બચી જાય, એવી અમારી 10,000 જનતાની માંગણી છે. હું ખાસ જેટલા સનાતન ધર્મના, હિન્દુ ધર્મના જેટલા વડવાઓ છે, જેટલા પણ લોકો છે, જે વાત મારી સમજે છે, માને છે, સાંભળે છે, એને હું ખાસ કહું છું, આવા નવરાત્રીના મહોત્સવ ઉજવાય તો હું બહુ સારું ગણું છું. નહીતર આ નવરાત્રીનો મહોત્સવ માં આદ્ય શક્તિને રાજી કરવાને બદલે એને નારાજ કરશે. અને જેમ દશેરાને દિવસે માએ પ્રગટ થઈને મહિષાસુરને માર્યો, રાવણને માર્યો, એમ એક રાવણને ગોતી અને માં મહિષાસુરી મારશે. એટલા માટે કહું છું, એ નારાજ થાય એ પહેલા આપણે સમજી જઈએ તો બહુ સારું છે. માવડી જે દિવસે નારાજ થશે, મેં પહેલા કીધું હતું, પાવાગઢ વાળી જયારે નારાજ થઈ, ફતેહસિંહ નવરાત્રી કરાવતા હતા અને નવરાત્રીમાં એને મર્યાદા જ રાખી હતી, સ્ત્રી વિભાગમાં, પુરુષના વિભાગમાં, પણ તેમ છતાંય ફતેહસિંહ થી રહેવાનું નહીં, દારૂનો નશો કરીને નવરાત્રી જોવા માટે આવ્યા અને ફતેહસિંહ થી રહેવાનું નહીં. અને સ્ત્રી વિભાગની અંદર સ્વયં માં પાવાગઢ વાળી મહાકાળી રાસ રમવા રૂપ સુંદરીનું રૂપ ધારણ કરીને આવેલા. અને જ્યારે ફતેહસિંહે એ નારીને જોઈ, એ મહાકાળીને જોયા, પણ રૂપ સુંદરીના રૂપમાં હતા, તરત એની મનની વૃત્તિ બગડી અને એમણે મહાકાળી પાસે અયોગ્ય માંગણી કરી છે કે તું મારી સાથે એક રાત માટે આવ. અને ત્યારે મહાકાળી એની ઉપર નારાજ થયા. તે ફતેહસિંહ, હવે તારો પાપનો ઘડો ભરાણો છે. અત્યાર સુધી દર વર્ષે તું નવરાત્રી મહોત્સવ ધર્મ મર્યાદામાં રન કરતો હતો, પણ આજ તે ધર્મ મર્યાદાને નેવે મૂકી છે. માટે હું સ્વયં મહાકાળી છું, તારા ભક્તિ ભાવને આધીન થઈને તારી ત્યાં રાસ રમવા આવતી હતી, પણ તે જ્યારે ધર્મ મર્યાદાને તોડી છે, માટે જા, હું તારા ઉપર નારાજ છું અને તને શાપ આપું છું. આવતીકાલની સાંજ થાય, પાવાગઢનું રાજ્ય તારી પાસેથી જતું રહેશે. ફતેહસિંહ બહુ પસ્તાણો છે. ફતેહસિંહ ગયો છે, પણ આ બાજુ તરત જ માં પાવાગઢ વાળી મહાકાળીએ મોહમ્મદ બેગડાના સ્વપ્નમાં દર્શન આપ્યા છે. મોહમ્મદ બેગડાને કીધું છે પાવાગઢ ઉપર ચડાઈ કર, અને ત્યારે મોહમ્મદ બેગડા જાગી ગયા છે, મહાકાળીને સામે જોયા છે. ને મોહમ્મદ બેગડાએ કીધું છે પણ પાવાગઢ ઉપર હું ચડાઈ 1, 2, 3 ને 4 વાર કરી આવ્યો, પણ પાવાગઢને મહાકાળીના રખોપા છે, એટલે પાવાગઢને હું જીતી શકતો નથી. અને ત્યારે મહાકાળીએ સ્વયં કીધું, મોહમ્મદ, એ જ મહાકાળી હું છું, અત્યાર સુધી મારા રખોપા હતા, પણ ફતેહસિંહ ત્યાંના રાજાએ ધર્મ મર્યાદા મૂકી છે, મારી પાસે અયોગ્ય માંગણી કરી છે, મેં એને શાપ આપ્યો છે, આવતીકાલ સાંજ થાય ત્યાં તારું રાજ્ય નહીં રહે, અને એટલા માટે હું તારી પાસે આવી છું. હવે તું મોહમ્મદ ફતેહસિંહ ઉપર તું ચડાઈ કર અને કાલ સાંજ થાય ત્યાં તું રાજ જીતી લઈશ. દારૂનો નશો ઉતર્યો, ફતેહસિંહને ભાન થઈ, સવારે પાવાગઢ જઈ મહાકાળીની માફી માગી લઉં, પણ એ પહેલા મોહમ્મદ બેગડા બહુ મોટું સૈન્ય લઈને આવ્યો. ફતેહસિંહને ખબર પડી, સૈન્ય તૈયાર કરવા રહ્યો, સૈનિકોને કીધું નહોતું, અને ત્યાં તો મોહમ્મદ બેગડાએ એટલો બધો ચડાવ કર્યો અને એટલો બધો પ્રહાર કર્યો. મોહમ્મદ બેગડાએ ફતેહસિંહને પકડી લીધું છે, સૈન્ય બધાને મારી નાખ્યો છે, અને પાવાગઢ ઉપર મોહમ્મદ બેગડાનું રાજ્ય આવ્યું છે. એનું કોઈ કારણ હોય તો મહાકાળીનો કોપાયમાન, અને મહાકાળી માં કોપાયમાન થયા એનું કોઈ કારણ હોય તો એને ધર્મ મર્યાદાનો ત્યાગ કર્યો હતો. એટલે અહીં બેઠેલા તમામ મિત્રોને, તમામ ભક્તોને, તમામ સ્ત્રી ભક્તોને, તમામ માતાઓ બહેનોને કહું છું, માને રાજી કરવા હોય, આદ્ય શક્તિને રાજી કરવી હોય તો ધર્મ મર્યાદામાં રન નવરાત્રી ખેલશો તો રાજી થાય. બાકી નવરાત્રીના 9 દી ઠેકડા માર્યા પછી માં કોપાયમાન થાય ને તો ગળ ધૂળ ધાણી કરી નાખશે. એટલા માટે કહું છું, ખાસ
આવી મર્યાદાની માંગણી કરો અને સમાજ પાસે પણ આવી જ માંગણી થવી જોઈએ અને આપણે પણ એવા જ મહોત્સવમાં જવું જોઈએ કે જ્યાં ધર્મ અને ભક્તિની મર્યાદામાં રહી અને પરમાત્માની ભક્તિ થતી હોય. તો આવા કાર્યક્રમની અંદર તમે બધા જોડાણા છો એ બદલ ખૂબ ખૂબ તમને બધાનો આભાર માનું છું.